हेलो नमस्कार दोस्तों, वेलकम टू स्टडी कलेक्शन चैनल। गौण सेवा पसंदगी मंडल द्वारा सीनियर क्लार्कनी एग्जाम डेट डिक्लेर कर देवामां आवी छे। कई छे एग्जाम डेट? 31/7, अहीं हूँ लखी दू, 31/7/2021। समय छे 11-1। सीनियर क्लार्क 185 नंबरनी एडवर्टाइजमेंट नंबर गौण सेवा पसंदगी मंडलनी। ओके, तो आज गौण सेवा पसंदगी मंडल ने जो एग्जाम है सीनियर क्लार्क एना विषय जो डिस्कशन करशू। कया कया मुद्दा आप आज डिस्कस करवा है? सौ पहले एम के वेकेंसी है, कया कया विभाग की वेकेंसी है, सैकंड बात करूँ एनु प्रमोशन क्या थाय, पगार धोरण शू रहे, परीक्षा पद्धति कई रीते परीक्षा पद्धति होनी, सिलेबस शू हो, शू वाँचव जो है, शू ना वाँचव जो, एनी विषय डिस्कशन करूँ। तैयारी कई रीते करी सकें, मुख्य प्रश्न आ आखो वीडियो बनावा हेतु मारो जो एम कहवा हेतु कहवा मारो एम है टार्गेट कि तमने तैयारी कई रीते करी सीनियर क्लार्क एना विषय थोड़ी प्रॉपर माहिती आपी। नेक्स्ट बात करिए कि छेल्ली जी परीक्षा लेवरानी थी 2016-17 अंदर जो एग्जाम लेवरानी थी तो एमो फाइनल कटऑफ केटलू रही थू? ओके, अने आ वक्त एक्सपेक्टेड कटऑफ एटले आ वक्त मेरिट केटलू रही है, जो आपने खबर हो आटलू मेरिट रही है तो एना अनुसंधान में आप प्रिपरेशन कर सकिए। तो चालो आ वीडियो आप शुरुआत करिए। सौथी पहेलो मित्रों, एज यूजुअल के तमे स्टडी कलेक्शन चेनल यूट्यूब नी अंदर सर्च करो अने स्टडी कलेक्शन चेनल ने सब्सक्राइब कर दो। तो गौण सेवा पसंदगी मंडल की तैयारी करता विद्यार्थीओ के जेमना माटे इम्पोर्टंट लेक्चर, दाखला तरीके ईटीडीओ माटेनुं विज्ञान, अहींया योजनानी वात करी छे, अहींया विविध पर्यावरण विषय लगभग ऑलमोस्ट डायर रिवर्ट जो पण विषय आपणे कवर कर्यो छे, पंचायत राज कवर कर्यो छे, तो ऑलमोस्ट बधा ज वीडियो कवर करी लीधा छे। तो तमे स्टडी कलेक्शन चेनल विडियोज नी अंदर जो अथवा प्लेलिस्ट नी अंदर जो तो तमने अलग अलग विभाग प्रमाणे अलग अलग परीक्षा की प्रिपरेशन करवा माटे तमाम वीडियो लेक्चर अहीं अवेलेबल छे शॉर्ट अने स्क्रिप्टनी अंदर। ओके, अने तमे एनाथी झड़पथी तमे रिविजन करी शकशो। नेक्स्ट बात करें तो स्टडी कलेक्शन चेनल ने एक टेलिग्राम चेनल है, टेलिग्राम चेनल से जॉइन करवाथी शुं थाय तो पीडीएफ्स इम्पोर्टंट मळी छे, बीजी वस्तु जो दरेक वीडियो नी तमने नोटिफिकेशन त्यां आगळ मळी जशे। हवे चालो आपणे शुरुआत करीए। सौथी पहेली वात करीए वेकेंसी अने विभाग, कया कया विभागनी अंदर वेकेंसी आवी छे। सौथी पहेली वात करीए तो टोटल वेकेंसी, टोटल वेकेंसी जे तमारी 431 जेटली वेकेंसी छे। हवे 431 वेकेंसीने अलग अलग विभागनी अंदर वेची एमने। सौथी पहेलो विभाग छे कृषि खेडूत सहकार विभाग, एमो पहेलो विभाग, अहींया देखो आ विभागनो मतलब नथी, अहींया जे खातुं रह्युं कयुं खातुं छे आपणे पास थया पछी कयो विभाग नथी लेवानो, आपणे खातुं पसंद करवानुं आवशे। तो अहींया बागायत નિયામકની જે કચેરીની ઓફિસ આવે એમાં 15 વેકેન્સી, બીજી જે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ એમાં કામદાર વિભા યોજના એની જે 64 વેકેન્સી, ખોરાક અને ઔષધ વિકાસમાં 6 વેકેન્સી, કમિશનર તબીબી એટલે આરોગ્ય વિભાગની અંદર લગભગ 33 જેટલી વેકેન્સી છે, શ્રમ અને રોજગાર વિભાગનું નિયામક એટલે આઈટીઆઈ કોલેજની અંદર જે સિનિયર ક્લાર્ક હોય એમાં કેટલી વેકેન્સી છે? 35 વેકેન્સી છે। પછી અન્ન નાગરિકનો પુરવઠો, આ લગભગ બહુ ઇમ્પોર્ટન્ટ વેકેન્સી, લગભગ 32 વેકેન્સી અન્ન નાગરિક પુરવઠા અને શિક્ષણ વિભાગની અંદર ટેકનિકલ અને માધ્યમિક ઉચ્ચ માધ્યમિકની અંદર 22 વેકેન્સી વત્તા 53 વેકેન્સી ટેકનિકલ કમિશનરની ઓફિસની અંદર, ઉદ્યોગ અને ખાણ વિભાગની અંદર લગભગ 20 જેટલી વેકેન્સી અહીંયા અવેલેબલ છે। નેક્સ્ટ વાત કરીએ અધિક ઇજનેર, બરાબર, એની અહીંયા દેખો માર્ગ અને આરએનબી વિભાગ, આર એન્ડ બી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, એની અંદર લગભગ ઉપર 35 વેકેન્સી, એના છે 15 વેકેન્સી। અહીંયા અલગ અલગ વર્તુળ એટલે અલગ અલગ સર્કલ જે ગુજરાતના 4-5 ઝોન બનાવેલા છે આરએનબી વિભાગ દ્વારા, રાજકોટ ઝોન છે, સુરત ઝોન છે, ઉત્તર ગુજરાત ઝોન, અમદાવાદ ઝોન, આ બધા અલગ અલગ ઝોન હોય તો ઝોન હોય છે, વડોદરા ઝોનની અંદર 17 વેકેન્સી, રાજકોટ ઝોનમાં 15 વેકેન્સી। નેક્સ્ટ વાત કરીએ તો આદિજાતિ વિકાસ નિગમ, એમાં કમિશનર આદિજાતિ વિકાસ કચેરીની લગભગ કેટલી વેકેન્સી? 72 વેકેન્સી। દેખો જે મિત્રો એટીડીઓ બનવાની પ્રિપરેશન કરી રહ્યા, ભાઈ તમે એટીડીઓ ના બની શકો ને અને કદાચ એક બે માર્ક્સ ઓછા પડી જાય તો તમે આની પ્રિપરેશન કરશો ને તો પણ તમે અહીંયા સિનિયર ક્લાર્ક તો એ વિભાગની અંદર તમે જતા રહેશો ઓટોમેટિકલી, તો એટીડીઓમાં કદાચ ફેલ થઈ ગયા તો કોઈ ચિંતા નહીં, અહીંયા સિનિયર ક્લાર્ક બની જઈએ કમિશનર આદિજાતિ વિકાસની કચેરીમાં। નેક્સ્ટ વાત કરીએ તો સામાજિક ન્યાય અધિકારી વિભાગની અંદર સમાજ સુરક્ષાનું ખાતું, સમાજ સુરક્ષાનું ખાતું લગભગ કેટલી વેકેન્સી? 4 વેકેન્સી। ગૃહ વિભાગની વાત કરીએ, ગૃહ વિભાગમાં લગભગ 8 જેટલી વેકેન્સી। તો ટોટલ વેકેન્સીની વાત કરીએ, ટોટલ વેકેન્સી છે આપણા જોડે લગભગ 431 જેટલી વેકેન્સી, 431 વેકેન્સી માટે આપણે સ્પર્ધામાં ઉતરવાનું રહે છે। એમાં વાત કરીએ 431માં જનરલની સીટોની વાત કરીએ તો 143 વેકેન્સી લગભગ જનરલ સીટો છે, એમાં અહીંયા જનરલ સીટો કેટલી છે? 143, અહીં એના સિવાય વાત કરીએ 84 વેકેન્સી છે એસસીબીસીની વેકેન્સી, કેટલી? એસસીબીસીની 84 વેકેન્સી, મારા ખ્યાલમાં લગભગ આ સૌથી મહત્ત્વની વેકેન્સી। એના સિવાય વાત કરીએ 33 વેકેન્સી છે ઈડબલ્યુએસ, અહીંયા હું ખાલી મેલ કેન્ડિડેટની વાત કરું, ફિમેલ કેન્ડિડેટની વાત નહીં કરતો, બાજુમાં લીજે લખીને આ ફિમેલ કેન્ડિડેટ છે 143માંથી, આ 4 વેકેન્સી ઈડબલ્યુએસ ફિમેલ છે, 28 છે એ એસસીબીસી ફિમેલ કેન્ડિડેટ છે, અહીંયા 23 વેકેન્સી એસસીની કેન્ડિડેટ
કેન્ડિડેટ અને એસટી કેન્ડિડેટની 47 જેટલી વેકેન્સી અહીંયા અવેલેબલ છે. 37 વેકેન્સી કનો આપી છે, સૈનિકના આપી છે. પણ મિત્રો સમજી લો કે 37 જેટલા લગભગ સૈનિકો મળશે, અને આ તમામ વેકેન્સી લગભગ શામાં કન્વર્ટ થઈ છે, જનરલ કેન્ડિડેટમાં કન્વર્ટ થઈ. આ વેકેન્સી તમારી જનરલ કેન્ડિડેટમાં કન્વર્ટ થઈ જશે ઓટોમેટિકલી, ચિંતા કરવાનો વિષય છે ને. ઓકે, તો ટ્રાઇબલની કેટલી વેકેન્સી? 47 તમામ વેકેન્સી અહીંયા આપણે ડિસ્કશન કરી લીધું. ઈડબલ્યુએસની કેટલી વેકેન્સી? તો 33 વેકેન્સી. ઓકે, તો અહીંયા વેકેન્સીની વાત કરી અને વિભાગની વાત કરી. હવે આપણે એક બીજો પ્રશ્ન હતો ભાઈ, બીજો પ્રશ્ન શું હતો? બીજો પ્રશ્ન આપણો એવો હતો, અહીંયાથી આપણે જોઈ લઈએ કે બીજો પ્રશ્ન એવો હતો કે અહીંયા આપણે પગાર ધોરણ શું રહેશે. બરાબર, તો પગાર ધોરણની વાત હતી. જસ્ટ સેકન્ડ મિત્રો, પગાર ધોરણની વાત અહીંયા. તો પગાર ધોરણ શું રહે? દેખો અહીંયા સિનિયર ક્લાર્કની અંદર 2400નો ગ્રેડ પે હોય. તમારો ગ્રેડ પે કેટલો લાગે? 2400. એટલે પગાર ધોરણ અત્યારે ફિક્સ પેમાં કેટલું મળશે તમને? 19950 જેટલું ફિક્સ પે પગાર મળશે. પણ એકચ્યુઅલી તમારો પગાર આટલો હોતો નથી. આ તો આપણે ગુજરાત સરકારે ફિક્સ પે પોલિસી લાગુ પાડી છે એટલે તમારો આટલો પગાર. વાસ્તવિક પગાર તમારો કંઈક અલગ છે. વાસ્તવિક પગાર કેટલો? તમારું બેઝિક કેટલું થાય? તો 2500 જેટલું તમારું બેઝિક જ થાય. બેઝિક વત્તા એના પર તમને ટીએ મળતું હોય, ડીએ મળતું હોય, એના પર એચઆરએ મળતું હોય, આ લગભગ બધું મળીને તમારો લગભગ પગાર રાઉન્ડ ફિગરમાં ગણું તો લગભગ 30,000 જેટલો તમારો પગાર થઈ જાય. તો સિનિયર ક્લાર્કનો એકચ્યુઅલ પગાર કેટલો? આટલો. પણ 5 વર્ષ સુધી, કારણ કે ફિક્સ પે પોલિસી ગુજરાતમાં લાગુ છે એટલા માટે 19950 જેટલો પગાર આપવામાં આવશે. અને જેવું 6ઠ્ઠું વર્ષ બેસે એટલે સીધો તેનો 30,000 પગાર સ્ટાર્ટ થઈ જશે. બરાબર, તો એકચ્યુઅલ પગાર તમારો આટલો છે. બરાબર, ઓકે. તો અહીંયા તમે એ વસ્તુ ધ્યાન રાખ્યો, તમારું ગ્રેડ પે 2400 છે એટલે એનું પ્રમોશન છે ને લગભગ 4200 ગ્રેડમાં આવે, કાં તો પછી 4400 ગ્રેડ પેમાં આવે. બરાબર, 4200-4400 ગ્રેડ પેમાં તમારું પ્રમોશન આવવાનું છે એટલે એ વસ્તુ પણ તમારે ધ્યાનમાં લેવી પડે. હવે બીજી વસ્તુ અહીંયા મહત્ત્વની એ વસ્તુ કે દાખલા તરીકે પ્રમોશન આવે તો પ્રમોશનના ચાન્સ કેવા હોય? તો પ્રમોશનના બહુ સારા ચાન્સ હોય એ વિભાગ ઉપર નક્કી કરે. તમે કયા વિભાગની અંદર તમારી સર્વિસ મળે એના ઉપર નક્કી કરે કે તમારું પ્રમોશન શામો જશે. દેખો આ પ્રમોશન અને પગાર ધોરણ ઉપર હું એક અલગ તમને સેપરેટ વિડીયો બનાવીશ, કારણ કે વિભાગ તમે ઘણીવાર પરીક્ષામાં સિલેક્શન થયા પછી કયો વિભાગ સિલેક્ટ કરવો, કયો વિભાગ સિલેક્ટ ના કરવો, અથવા કેવા મેરિટ આધારે કેવો વિભાગ સિલેક્ટ કરો, આ બધા પ્રશ્નોનો ઉકેલ હું એક અલગ એના માટે અલગ એક સેપરેટ વિડીયો બનાવી દઈશ. બરાબર, થોડા સમય પછી એ વિડીયો હું પબ્લિશ પણ કરી દઈશ, તો એના માટે અલગ વિડીયો બનાવીશ. એટલે કોઈ ચિંતા ના કરતા, અત્યારે ખાલી મહેનત ઉપર પ્રિપરેશન ઉપર ધ્યાન આપો. હવે વાત કરીએ આપણે પરીક્ષાની પદ્ધતિની. પરીક્ષા પદ્ધતિ શું છે? પરીક્ષા પદ્ધતિમાં 2 પ્રકારનું પેપર છે. એક તમારું 200 માર્ક્સનું, અહીંયા દેખાડે 200 માર્ક્સનું તમારી પ્રિલિમ રહેશે, અને 200 માર્ક્સની પ્રિલિમ અને 100 માર્ક્સની તમારી કોમ્પ્યુટર સીપીટી રહેશે. 200 માર્ક્સની પ્રિલિમ વત્તા 100 માર્ક્સની તમારી સીપીટી એટલે ટોટલ માર્ક્સ હશે 300. તો 300 માર્ક્સમાં તમે જેટલા માર્ક્સ લાવો એ તમારા મેરિટની અંદર ગણાશે. હવે અહીંયા વાત કરીએ કે ભાઈ જે પહેલી પ્રિલિમ લેવાની છે એનું સિલેબસ છું ભાઈ, તો સિલેબસ અહીંયા તમારી સામે છે. સિલેબસને તમે સ્ક્રીનશોટ લઈને તમારા જોડે રાખજો જેથી તમારો બેનિફિટ થાય જો તમે ના ડાઉનલોડ કર્યો હોય તો. સૌથી પહેલી વસ્તુની વાત કરીએ તો અહીંયા ગુજરાતી અંગ્રેજી ગણિત આ ત્રણેયમાં કેટલું 50 ગુણ 40 ગુણ 30 ગુણ, આનો આગળ પણ આપણે ડિસ્કશન કરીએ. એના સિવાય અહીંયા સામાન્ય જ્ઞાનના પ્રશ્ન, સામાન્ય જ્ઞાનની અંદર કયા કયા સબ્જેક્ટ? ઇતિહાસ છે, ગુજરાતનો ભૂગોળ છે, ગુજરાતની સંસ્કૃતિ, કલા, ભારતનું બંધારણ, સામાન્ય વિજ્ઞાન, વર્તમાન પ્રવાહ, કરંટ અફેર્સ, કોમ્પ્યુટર સામાન્ય જ્ઞાન, કોમ્પ્યુટર તો સામાન્ય જ્ઞાન, પર્યાવરણની વાત કરી છે, જાહેર વિવેર પણ પૂછાશે તમારી પરીક્ષામાં, સરકારી યોજનાઓ, દેખો સરકારી યોજનાઓ પણ અહીંયા ફરી વાર છે, પંચાયતી રાજ, ડિઝાસ્ટર મેનેજર, આ બધા સબ્જેક્ટો તમારે પ્રોપર કરવા પડે. ટોટલ માર્ક્સ અહીંયા અલોકેટ કર્યા છે 80 માર્ક્સ. સામાન્ય વિજ્ઞાન તમારું લગભગ, સામાન્ય જ્ઞાન જીકેનું જેને પોર્શન કહેવાય એ 80 માર્ક્સનું કવર છે, બાકીનું પોર્શન છે અહીંયા મેં શો કર્યું છે. અહીંયા ફરી વાર એક વાત કરી લઈએ તો કયા કયા સબ્જેક્ટને કેટલો ગુણ ભાર? અંગ્રેજીમાં 40 ગુણ, તમારું ટોટલ 20%, ગણિત 30 માર્ક્સનું પૂછાશે અને ગુજરાતી પૂછાશે 50 માર્ક્સનું. આ 3 સબ્જેક્ટને તમે કવર કરો એટલે તમારે 120 માર્ક્સ કવર થઈ જાય, એટલે લગભગ ટોટલ પરીક્ષાના 60% માર્ક્સ અહીંથી કવર થઈ જશે. બરાબર, હવે આપણે જ્યારે કટ ઓફ જોઈશું ને તમને આ જે નંબર રહ્યો, આ નંબર દાખલા ગણિતની અંદર એ લોકો કંઈ ભારે ના પૂછે, ઇંગ્લિશમાં પણ શું ભારે પૂછવાના, ઇવન ગુજરાતી સાહિત્ય વ્યાકરણમાં પણ એ લોકો કંઈ ભારે ના પૂછે. સામાન્ય જ્ઞાનની અંદર એ કંઈ પણ પૂછી શકે, સામાન્ય જ્ઞાનમાં કંઈ પણ પૂછી શકે, પણ આ 120 માર્ક્સમાંથી તમારે જેટલા લાવવા હોય એટલે તમે ધારો એટલે લાવી શકો ભાઈ. આ માર્ક્સને તમારે કોઈ રોકી શકશે નહીં, આ માર્ક્સની અંદર પ્લસ માઇનસ થઈ શકે. ઓકે, તો આ વસ્તુ તમારે સમજવા જેવી હોય છે. બરાબર, બિલકુલ. હવે અહીંયા એક મારે બીજી તમને વાત કરવી છે, બીજી વાત એ કરવી છે જે પરીક્ષાના માટે ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે તમારી પરીક્ષા તો ડિક્લેર થઈ જશે 31/7/2021 રોજ તમારી પરીક્ષા તો લેવરાઈ જશે, પણ પરીક્ષા કેટલા માર્ક્સની છે? 200 માર્ક્સની પરીક્ષા. કેટલા માર્ક્સની પરીક્ષા છે? 200 માર્ક્સની પરીક્ષા છે. સમય કેટલો આવ્યો ભાઈ તમને? 2 કલાક. 2 કલાકના મિનિટમાં ટ્રાન્સફર કરી તો 120 મિનિટ થાય ભાઈ,
120 મિનિટની અંદર તમારે 200 માર્ક્સનું પેપર કરવાનું છે એટલે તમે એવું વિચારી શકો કે એક પ્રશ્ન પાછળ લગભગ તમને 36 સેકન્ડ બરાબર 36 સેકન્ડ જેટલો સમય મળશે. હવે 36 સેકન્ડમાં તમારે આખો પ્રશ્ન રીડ કરવાનો છે, વાંચી લેવાનો છે, એને સમજવાનો છે, ચાર ઓપ્શન જોવાના છે, સાચો જવાબ કયો છે એ નક્કી કરવાનો છે, અને જો આવડતો હોય તો એ બી સી ડી ટીક કરવાનો છે, ના આવડતો હોય તો પણ ઈ ઓપ્શન તો અવેલેબલ છે, એને પણ તમારે રાઉન્ડ ફિગરમાં પૂરવાનો છે, આટલું કરવાનું છે. હવે માનો કે ગણિત જેવો વિષય છે કે જેની લગભગ 30 જેટલા પ્રશ્નો પૂછાવાનો છે, અંગ્રેજી વિષય કે જેની 40 પ્રશ્નો પૂછાવાનો છે, તો સમજો 70 પ્રશ્નો એવા છે. અચ્છા, ઇવન ગુજરાતી વ્યાકરણ હું ભૂલી ગયો, ગુજરાતી વ્યાકરણને પણ સોલ્વ કર્યું. માનો કે કોઈ છંદ અલંકાર પૂછ્યો હોય તો તમારે સમજી અને વ્યવસ્થિત જવાબ આપવો પડે, ડાયરેક્ટ તમને આવડે નહીં, તો તમે સમજો કે એના પણ 50 માર્ક્સ અહીંયા એલોકેટ કરેલા. એટલે લગભગ તમારા આ 3 વિષય હું કવર કરું, 120 માર્ક્સ થાય. હવે 120 મિનિટ તો આજ ખાઈ ગઈ છે ભાઈ તમારી, તો તમારે ત્યાં 200 માર્ક્સનું પેપર એટેમ્પ કરવાનું છે, એક પ્રશ્ન પાછળ 36 સેકન્ડનો સમય મળશે. એટલે તમે એવું વિચારો કે આના માટે પણ તમે ધ્યાન આપજો, ખાલી પ્રિપરેશન તૈયારી કરી જશો પણ પરીક્ષાની પણ તૈયારી કરતા હોય ત્યારે આ વસ્તુ પણ મગજમાં રાખવી પડે કે મારે આટલા સમયની અંદર પૂરું કરવાનું છે પેપર, અને એક પ્રશ્ન મારે આટલા સમયમાં પૂરો કરીને નીકળી જવાનું છે. ઇવન 36 સેકન્ડથી વધારે સમય લો એટલે બીજી વાર તમારે રિપીટેશન, બીજી વાર રિવિઝન કરવાનો પણ સમય ના મળે પેપરની અંદર. તો પરીક્ષાની પ્રિપરેશન કરતા હોય એટલે ખાલી વાંચવું એવું જરૂરી નહીં, પણ પરીક્ષાની અંદર 2 કલાક કેવી રીતે મારે નીકળવા એનો પણ જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે એ વિષય ઉપર તમે જરૂર ડિસ્કશન કરો, એના વિશે તમે કોન્સન્ટ્રેશન કરો, એના પ્રતિ તમે એકાગ્ર થાય, આ વસ્તુ થોડી મગજમાં રાખજો, એટલે આ વસ્તુ તમને ખૂબ બેનિફિટ કરાવશે. ઓકે, હવે વાત કરીએ આપણે ટાઈપિંગ ટેસ્ટની. ટાઈપિંગ ટેસ્ટની અંદર લગભગ 100 માર્ક્સનું તમારું પેપર આવશે, 100માંથી 30 માર્ક્સો તમારી ગુજરાતી ટાઈપિંગ કાં તો ડાયરેક્ટ ફકરો પેરેગ્રાફ આવેલો હોય અને તમારે કોપી પેસ્ટ કરવાનું હોય, ટાઈપિંગ કરવાનું, અધરવાઇઝ તમારું ટેન્ડર પૂછાશે, મોટાભાગે ટેન્ડર પૂછાતું હોય છે બરાબર, પરીક્ષાની અંદર ટેન્ડર પૂછાશે કાં તો એવું પૂછે. ઇંગ્લિશ ટાઈપિંગ ટેસ્ટ લગભગ 20 માર્ક્સનો હોય છે. ઓકે તો ઇંગ્લિશ માર્ક્સ ટાઈપિંગ ટેસ્ટમાં કોઈ બીજું ઇશ્યુ નથી. પછી બીજું 50 માર્ક્સનું એપેન્ડિક્સ જીમાં શું આવે કે ભાઈ વર્ડની અંદર એક ફાઇલ આવે એને બનાવવાની હોય, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરવાનું હોય, એક્સેલની શીટ પૂછાય, ઈમેલ પૂછાય 10 માર્ક્સનું. તો અહીંયા મેં અહીંયા શો કરેલું છે તમામ સિલેબસ બરાબર, કમ્પ્યુટરનું સિલેબસ, તો અહીંયા 100 માર્ક્સનું છે. ઓકે, આજની તારીખની અંદર લગભગ દરેક સ્ટુડન્ટ હું એવું વિચારું કે લગભગ 90 માર્ક્સ તો લાવી શકે સીપીટીની અંદર. સીપીટીમાં 90 માર્ક્સ લાવવા બહુ મુશ્કેલ નથી, આરામથી આવી જાય. ઇવન તમારે ઇંગ્લિશની અંદર 25ની સ્પીડ આવતી હોય, ગુજરાતી ટાઈપિંગની 20ની સ્પીડ આવતી હોય, એક્યુરેસી 95-96 રહેતી હોય ને ભાઈ, તો તમે ડેફિનેટલી આટલા માર્ક્સ 90 માર્ક્સ લાવી શકો, એમાં કોઈ શંકાનક સ્થાન નથી. ઓકે હવે આવી એ મહત્ત્વની વસ્તુ જેના પર તમે રાહ જોતા હોય કે ભાઈ લાસ્ટ ટાઈમ કટઓફ કેટલું રીતું, 98મું એડવર્ટાઇઝમેન્ટ 2016-17ની આ કટઓફ, આ તમને નેટ ઉપર પણ અવેલેબલ છે અને મળી જશે. અહીંયા દેખો જનરલ કેટેગરીનું મેરિટ કેટલું છે, 205.33, પણ આ મેરિટ કેટલામાંથી છે, આ મેરિટ છે 300 માર્ક્સમાંથી. કેટલા માર્ક્સમાંથી? 300 માર્ક્સ. 300 માર્ક્સ કેવી રીતે ભાઈ કે 200 માર્ક્સની પ્રિલિમ હતી અને 100 માર્ક્સનું સીપીટી ટેસ્ટ લીધો એટલે ટોટલ થયા 300 માર્ક્સ, તો 300 માર્ક્સનું અહીંયા કટઓફ આવ્યું છે. પણ હું અહીંયા પ્રિલિમની વાત કરું, અત્યારે તો કોઈ સીપીટી છે ને, તો પ્રિલિમ તમારી કેટલા માર્ક્સની લેવાની છે? 200 માર્ક્સની તમારી પ્રિલિમ લેવાની છે, 200 માર્ક્સની પ્રિલિમ લેવાની છે. તો 200 માર્ક્સની અંદર કેટલું કટઓફ રહે? હવે હું લાસ્ટ ટાઈમ જે જનરલ કેન્ડિડેટ અહીંયા દેખો ઘણા લોકો છે ને કમેન્ટમાં એવું કહે કે ભાઈ તમે એક્ઝામ લીધા પહેલાં તમે કટઓફ કેવી રીતે કહી શકો? દેખો એક્ઝામ લીધા પહેલાં કટઓફ ના કહી શકાય કોઈ પણ રીતે, પણ હા તમે અંદાજો લગાવી શકો. દાખલા કે છેલ્લું આપણું એસસીબીસી, આ છેલ્લું આપણું સિનિયર ક્લાર્કનું જે પેપર લેવાનું, એમાં તમે જુઓ કે જનરલ કેન્ડિડેટ સૌથી ટોપ પર હતો એના માર્ક્સ કેટલા હતા? 153, અને સૌથી બોટમ ઉપર હતો ભાઈ એના માર્ક્સ કેટલા હતા? 2123, આટલા માર્ક્સ હતા બરાબર. એવી રીતે તમે એસસીબીસીનું લઈ શકો, એસસીનું લઈ શકો, એસટી અથવા ગર્લ્સનું પણ આ રીતે તમે કેન્ડિડેટનું લઈ શકો. અહીંયા તમે દેખો બંને માર્ક્સ વચ્ચે લગભગ 30 માર્ક્સનો જેટલો ફરક છે, અને મિનિમમ માર્ક્સ કેટલા લાવ્યા છે? 123. મિનિમમ માર્ક્સ 123 વત્તા તમે 90 માર્ક્સ લાવ્યો છે મિત્ર, તાણે એનું સિલેક્શન મળ્યું છે, અધરવાઇઝ સિલેક્શન મળશે નહીં. ઓકે, અહીંયા મારો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ ટોટલ માર્ક્સ રહ્યા એના પ્રિલિમની અંદર આટલા. અહીંયા મેં એક બીજો કોઠો, તો ચલો આ સમજાયને એક બીજો કોઠા પર સમજીએ. અહીંયા દેખો આ ગઈ વખતનું એક્સપેક્ટેડ કટઓફ છે, ગઈ વખતનું આ કટઓફ છે જે તમે જો 205 જનરલ, એસસીબીસી 202, 3 માર્ક્સનો જ ખાલી ગેપ હતો. અચ્છા, બીજી એક વસ્તુ કહેવાની રહી છે, ગઈ વખત મેરિટની, ગઈ વખત લગભગ રાઉન્ડ ફિગરમાં બોલાવું તો 1000 જેટલી વેકેન્સી છે. કેટલી જગ્યાઓ હતી? 1000 જગ્યાઓ હતી. આ વખતે તમારી કેટલી વેકેન્સી? તો 431 વેકેન્સી. 431 વેકેન્સી તમારી લગભગ વધીને લગભગ 800 અથવા 800+ થઈ જશે એવું વાત તો થઈ રહી છે, પણ 800 અત્યારે થઈ નથી એટલે એના વિશે વાત ના કરી શકીએ, પણ 431 વેકેન્સી તો ડેફિનેટલી અત્યારે છે તમારા હાથની અંદર.
તો આ 1000 વેકેન્સીના આધારે આ કટઓફ હતું. તો 431 વેકેન્સીના આધારે કેટલું કટઓફ છે એ આપણે જોઈએ. હવે આ વખતે જુઓ તો આ વખતે જનરલ કેટેગરીનું કટઓફ દેખો મે અને છેલ્લે 4-5 એક્ઝામના ડેટા 4-5 એક્ઝામના ડેટાના આધારે આ એનાલિસિસના આધારે આ એક્સપેક્ટેડ કટઓફ રજૂ કર્યું છે આ 2021-22નું. ઓકે 2021 અહીંયા તમારે પાસ થવું હોય તો જનરલ કેટેગરીની અંદર તમે આવતા હોય તો તમારે 125-130 માર્ક્સ લાવવાનું આશા રાખવી પડે. હવે ઘણા લોકો એવું કહેવા જો પેપર બહુ ટફ પૂછે તો બિલકુલ એવું તમારી શંકા સાચી પણ પેપર ટફ એ લોકો ક્યારે કાઢતા હોય દેખો ક્યારે કાઢશે આખરે તમારે બિન સચિવાલયનું પેપર હશે ને બિન સચિવાલયનું પેપર હશે અથવા તો રેવન્યુ તલાટીનું પેપર છે અથવા તલાટીનું પેપર કે જુનિયર ક્લાર્ક કે જેની અંદર લગભગ 10 લાખ લોકો 8 લાખ લોકો એટલા લાખોની અંદર જ્યારે પ્રજા આવતી હોય પરીક્ષા આપવા માટે ત્યારે એ બહુ ઇઝી પેપર હતા સેમ પેપર ના કાઢી શકે. પણ આપણે ગૌણ સેવા પસંદગી મંડળને બહુ ધ્યાનથી તમે સમજો તો ગૌણ સેવા પસંદગી મંડળ જ્યારે કોઈપણ પરીક્ષાની અંદર 2 લાખ અથવા 2 લાખ કરતાં ઓછા સ્ટુડન્ટ પરીક્ષા આપનાર હોય તો ત્યારે ક્યારેય પણ ગૌણ સેવા ચેડા કરતી નથી અને બહુ ઇઝી હતા જે સેમ પેટર્ન જ ફોલો કરે છે. એટલે ગઈ વખત જેવી પેટર્ન હતી એ જ આ વર્ષે પણ પેટર્ન રહેવાની છે. એટલે સિનિયર ક્લાર્કમાં બહુ આડુઓળું નહીં થાય એ ટીડીઓમાં પણ બહુ આડુઓળું નહીં થાય બિન સચિવાલય ક્લાર્કમાં બિલકુલ આડુઓળું થઈ શકે તલાટીની પરીક્ષામાં પ્લસ માઇનસ થઈ શકે અહીંયા આગળ પ્લસ માઇનસ નહીં થાય એટલું શ્યોર કહું તમને. કાંઈ પરીક્ષા બહુ નાની છે બહુ ઓછા કેન્ડિડેટ હોય ત્યારે એ લોકો ચેન્જ નથી કરતા એ પરીક્ષા પછી સિનિયર ક્લાર્કની હોય કે આસિસ્ટન્ટ એન્જિનિયરની હોય કે પછી ઓડિટરની હોય પછી કોઈ પણ પરીક્ષા હોય તો એ લગભગ એ પરીક્ષા સેમ જ પેટર્ન રાખતા હોય છે. અને આ વખતે તમારું સિનિયર ક્લાર્કમાં પણ પેટર્ન લગભગ ઓલમોસ્ટ સેમ જ રહેશે એટલે બહુ ચિંતા એના વિશે કરવાની નહીં. આપણે પરીક્ષા પર ફોકસ રાખવાનું. તો પણ જ્યારે તમે તૈયારી કરતા હોય ત્યારે તમારા દિમાગમાં એક સ્કોર હોવો જોઈએ કે મારો આટલો સ્કોર મિનિમમ કરવો જોઈએ. સ્કોર મગજમાં ના હોય ને તો પ્રિપરેશન કરવાની મજા ના આવે કારણ કે તમારા જોડે અહીંયા હું તમને ફરી વાર સિલેબસ બતાવું દાખલા તરીકે આ તમે સિલેબસ તમારા આગળ તમે જોઈ શકો છો. હવે આટલો બધો સિલેબસ જ્યારે કરવાનો હોય એટલે 200 માર્ક્સનું પેપર છે તમારા જોડે 200 માર્ક્સનું પેપર છે તમારા જોડે અને આટલું બધું તમારે સિલેબસ કરવાનું છે તો કયો સબ્જેક્ટ વાંચો કયો તમે સ્કીપ કરી શકો સામોથી તમે પ્રિપરેશન કરો સામો તમે છોડવું હોય તો સબ્જેક્ટને બરાબર વાંચવા માટે તમારા જોડે સ્કોર મિનિમમ હોવો જોઈએ. અહીંયા જનરલ કેન્ડિડેટ માટે એ સ્કોર રહેશે 125-130 માર્ક્સ મિનિમમ માર્ક્સ એને 125 ગણીને ચાલવું પડે. 200 માર્ક્સનું પેપર હું લઉં પ્રિલિમનું તો એને 125 માર્ક્સ મિનિમમ લાવવા પડે. પછી કારણ કે વેકન્સી 431 જ છે તો 431 વેકન્સીમાં લડવા માટે 125 માર્ક્સ પ્લસ જોઈએ. 125 કરતાં ઓછા માર્ક્સ હોય તો લગભગ આશા નહીં કારણ કે પેપર કારણ કે અત્યારે લોકોની પ્રિપરેશન એ પ્રમાણે છે વેકેન્સી પણ ઓછી. SCBC કેન્ડિડેટ માટે હું જોઉં તો 120-125 માર્ક્સનું આપણે કટઓફ રાખી શકીએ. EWS કેન્ડિડેટનું 120-127 કારણ કે થોડી વેકેન્સી ઓછી છે EWSવાળા લોકોનું થોડું મેરિટ અપ થતું હોય છે. SC લોકોની વાત કરીએ 120-125 માર્ક્સનું કટઓફ હોઈ શકે. ST એટલે ટ્રાઇબલ સ્કેડ્યુલ ટ્રાઇબલનું જે લોકો આવે 105-110નું કટઓફ હોઈ શકે. અહીંયા દેખો અહીંયા સામે ફિમેલ કેન્ડિડેટનું પણ આપી જોઈએ. ફિમેલ કેન્ડિડેટ આ વિડીયો જોવો હતી હોય 114-118 માર્ક્સ તમે લાવો મિનિમમ 114 માર્ક્સ સુધી પહોંચી શકો તો તમારા માટે DBS કહેવાય. 112 માર્ક્સ SCBC માટે 117 માર્ક્સ EWS માટે 110 માર્ક્સ SC સ્ટ્રીટની કન્યાઓ માટે અને 95 માર્ક્સ લગભગ ST ટ્રાઇબલમાંથી જે ફિમેલ કેન્ડિડેટ છે 195 માર્ક્સ લાવશે તો પણ એને સિલેક્શન મળી જશે. અહીંયા દેખો આ એક્સપેક્ટેડ કટઓફ છે ભાઈ આ ફાઇનલ કટઓફ આમાં પ્લસ માઇનસ હોઈ શકે પણ હું ધારું ત્યાં સુધી અથવા તમે કોઈ બીજી 10 પરીક્ષાઓ લઈ લો કોઈ પણ જે એન્જિનિયરની હોય ઓડિટરની હોય BCOM ઉપર હોય BE ઉપર હોય કે BA ઉપર હોય કે જેની અંદર 2 લાખ કરતાં ઓછા કેન્ડિડેટ છે તો એમાં કોઈ પણ જગ્યાએ ગૌણ સેવાએ કોઈ પણ પેપર સેટની અંદર અથવા કોઈ પણ પરીક્ષાની અંદર કોઈ ચીડા નથી કર્યા ચેન્જ નથી કર્યું તો ચેન્જ નથી કર્યું તો ભાઈ કટઓફ પણ આ રીતે જ શો કરશે કારણ કે વેકેન્સી નથી એ પ્રમાણે તમારે 125-130 માર્ક્સનો ટાર્ગેટ તમારા મગજમાં હંમેશા રાખવો પડે. SCBCના કેન્ડિડેટ 120-125 માર્ક્સ મગજમાં રાખીને ચાલે. ઓકે હવે ટોટલ ગઈ વખત મેં વિડીયો બનાવ્યો ટીડીઓનો તો બધા લોકો કે ટોટલ કેટલું મેરિટ રહેશે એના ઘણા બધા કમેન્ટ કરતા હતા. ટોટલ મેરિટની વાત કરીએ તો અહીંયા ટોટલ મેરિટની વાત કરીએ ટોટલ મેરિટ એટલે 200 માર્ક્સનું પ્રિલિમ અને 100 માર્ક્સનું તમારું CPT લઈ લીધો તો ટોટલ કેટલા રહીએ તો જનરલ કેન્ડિડેટનું ટોટલ મેરિટ મે બી રહી 215-220 માર્ક્સ અને સામે ફિમેલ કેન્ડિડેટ જનરલ ફિમેલ કેન્ડિડેટનું મેરિટ રહેશે 195-200 માર્ક્સ બરાબર. આટલા સુધી તમારે ટોટલ પહોંચવાની ટ્રાય. માનો કે કોઈ જનરલ કેન્ડિડેટ છે તો જનરલ કેન્ડિડેટ છે કે જે દાખલા તરીકે એની એક્ઝામની અંદર 120 માર્ક્સ આવે તો એને ખબર પડી છે કે મારે 215 સુધી પહોંચવું છે બરાબર. તો 215 સુધી પહોંચવું હોય તો મિનિમમ એને 95 માર્ક્સો લાવવા પડે એક્ઝામની. તો પછી CPTમાં આ પ્રમાણેની પ્રિપરેશન હોવી જોઈએ. એ પ્રમાણે SCBCના કેન્ડિડેટની વાત કરીએ 210-215 માર્ક્સ EWSના કેન્ડિડેટ અહીંયા લખ્યા છે 212-217 માર્ક્સ
એસસી કેન્ડિડેટ 210-215 માર્ક્સ અને એસટી એસ્પિરન્ટ માટે 195-200 માર્ક્સ લાવે તો બી ચાલશે. એસટી કેન્ડિડેટનું બહુ મેરિટ બહુ નીચું જતું હોય છે. અહીંયા ફિમેલની વાત કરીએ તો 180-185, એસસી માટે 192-192 માર્ક્સ ઈડબલ્યુએસ, 190-194 એસસીબીસી અને 195-200 અગેન જનરલ કેન્ડિડેટ જનરલની ફિમેલ માટે હોઈ શકે. અહીંયા ગુણપાનની આપણે ડિસ્કશન કરી લીધું. દેખો, મેં એટલા માટે જ તમને અહીંયા કટ ઓફ કીધું. કટ ઓફ કહેવાનો મારો હેતુ હતો કે તમે પ્રિપરેશન કરતા હોય ત્યારે તમે આ વસ્તુને ધ્યાનમાં લઈશ. હવે તમામ ટોટલ વિષયના માર્ક્સ તો 120 છે. હવે તમારો ટાર્ગેટ માનો કે 130 માર્ક્સ લાવવાનો હોય, 130 માર્ક્સ લાવવાનો હોય, તમે ખબર પડે કે ભાઈ અંગ્રેજીમાં મારા આટલા આવી શકે એમ છે, ગણિતમાં મારા આટલા આવી શકે છે, મારું કેવી તૈયારીના આધારે મારા ગુજરાતી સાહિત્યમાં આટલા માર્ક્સ આવ્યા છે, તો મારે 130 લાવવા માટે હવે જીકેમાં કેટલી મહેનત કરવી પડે, અથવા કોના કારણ કે હવે એક મહિનાનો સમય બાકી છે તો કેટલા કલાક વાંચું, કે મારે 3 કલાક અંગ્રેજીને આપવા છે, 1 કલાક ગણિતને આપવા છે, કેવી રીતે ડિસાઇડ કર્યું? તમારા જોડે કોઈ સ્કોર અથવા કંઈક તમારા પાસે હશે કે મારો આટલો ટાર્ગેટ છે, આટલા માર્ક્સ લાવવા છે, તો એના આધારે તમે પ્રિપરેશન કરી શકો. ઓકે, તો કેટલા કલાકનું વાંચન કરવું એ મેં ડિસાઇડ કર્યું. પણ મારા ખ્યાલમાં જો તમે વાંચન કરતા હોય તો ઇંગ્લિશને તમે 2 કલાક, ગણિતને બી 2 કલાક અને ગુજરાતી સાહિત્ય એમ કરીને 6 કલાક આ 3 વિષયને આપવા જરૂરી છે. બાકીના જીકે માટે 4-6 કલાક બીજા આપો તો ઇનફ કહેવાય, તો તમે લગભગ તમારું સિલેક્શન થઈ જાય. 1 મહિનાની પ્રિપરેશન કરો તો બી આમાં સિલેક્શન મળી જાય એવું છે. ઓકે ઓકે, છેલ્લે એટલું કે થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. તમે જો વિડીયો ગમતો હોય બીજા મિત્રો જોડે શેર કરો અને આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને એક થોડી જાહેરાત કરવી છે કે ભાઈ અંગ્રેજી વિષય ઘણા લોકોને થોડોક ડાઉટફુલ લાગે છે અને અંગ્રેજી વિષયની પ્રિપરેશન ઘણા લોકો કરી નહીં શકતા, તો હું અંગ્રેજીના 1-2 લેક્ચર મેં ઓલરેડી અપલોડ કર્યા છે. આના સિવાય પણ મારો એવું ટાર્ગેટ છે કે 2-4 દિવસોની અંદર અંગ્રેજી વિષયના 2-4 અલગ વિડીયો અપલોડ કરું, જેથી તમને બેનિફિટ એનો થાય. ઓકે, બાકીના તમામ સબ્જેક્ટના વિડીયો મેં ઓલરેડી અપલોડ કરી દીધા છે, તો એનો તમે લાભ લેજો. એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ગેટ વેલ સૂન અને બેસ્ટ પ્રિપેર કરો એવી બેસ્ટ વિશિસ. થેન્ક યુ.